હું કરો ઝવેરભાઈ? કોઈ નહીં તા સાદી હતા ખોબરા માડી રહ્યું જૂઠું કેમ બોલો? હા તો તારી રે તમે તે તાર ડોળમ દેખાઈ રહ્યો પૂછી કેમ રહી જાય શું થયું? હવા હવાર મેં તમારો ભૂટ્ટો કેમ ચડી ગયો ઝવેરભાઈ? ઓ લાદ એવી પાકી હે એટલે મોડું સડી જ જાગે શું કરો કાકી? કામ થઈ ગયું તમારે? તે થઈ જ જાય કે એને સુરી હેતા ઘર તો કામ વીણી વીણી કર દે તારે જેમ ફોન લઈને બઈ રહેતી શું કામ કરે બાપડો? સપા મારે આવું થઈ ગયો રોટા અલગ ના હાલતો ઝવેરભાઈ તમે હોગા એને બાપો કાજુ ને બાદામ લાવ્યા અને કેટલું ખવાડી ખવાડીને થાક્યું પણ રાત્રે 12 વાગે સુધી ફોન જોવા થઈ જ જાય કેવી સોરું હોય તો જોવે. હવે શું કરો? હું શું કહું? પેલો બંગમી સબ કેતા કવાયસી કરવી પડે એમ તો માં કરાવી આવી તમે થઈ ગઈ થઈ જ જાય ભાઈ તાર ત્યાં સુરી ઉછારે અમારે ત્યાં બાઈ ફોન નું ઓછા આવે તો આ બાઈ નું કોઈ કામ કરે કે ફોન में તો જોવા જ ખરી કે આજકાલ તો ફોન में જોવા હરકો આવી રહી. તમને ખબર નહીં પેલી ગર્લ્સ ગેંગ એમ કરી સૂર્ય આવી તને સૂર્ય વિડીયો બનાવી મોટા મો ને મારે પેલા અને મારા સોરા આખો દોડાની સૂર્યના વિડીયો જોવો બાઈ એની